विद्यार्थी मित्रों धोरण 10 विषय सामाजिक विज्ञान अपन प्रकरण 3 भारत नो सांस्कृतिक वारसो शिल्प अने स्थापत्य कला। विद्यार्थी मित्रों अपने मौर्य कालीन कला नो विषय आज आ वीडियो नी अंदर अभ्यास करवानो छे। तो विद्यार्थी मित्रों आ मौर्य कालीन कला नी अंदर प्रथम आवे छे स्तूप। तो स्तूप एटले शुं? भगवान बुद्ध ना देह अवशेषो ने भगवान बुद्ध ना देह अवशेषो ने एक पात्र में मूकीने तेनी ऊपर अर्धगोलाकार रचना करवामां आवे छे एने स्तूप कहे छे। विद्यार्थी मित्रों स्तूपोनी अंदर तमे आ जोई शको छो साचीनो स्तूप, सारनाथनो स्तूप, बेरकनो स्तूप, नंदनगढ़नो स्तूप अने देवनी मोरीनो स्तूप। आ जे पांच स्तूपो छे ए स्तूपो सम्राट अशोकना समयना जाणीता स्तूपो छे। कारण के सम्राट अशोक जे हता ए बौद्ध धर्मना अनुयायी हता एटले तेओए ते समयमां स्थापत्य कलाने अंदर आ स्तूपो जे छे एनुं निर्माण कर्युं हतुं। विद्यार्थी मित्रों स्तूपोनी अंदर तमे जोशो तो चैत्य विहारो अने मठो आपण एक प्रकार आवे छे जे गुफाओनी अंदर निर्माण करवामां आवे छे। तो चैत्य एटले शुं? तो बौद्ध साधुओं प्रार्थना अने उपासना माटेनुं स्थळ एटले चैत्य। ज्यारे विहार अने मठो एटले के बौद्ध भिक्षुकोनुं निवास अने अध्ययन करवा माटेनुं स्थळ एटले विहारो मठो। अने आ जे छे आ गुफा स्थापत्यनी अंदर एटले के गुफाओनी अंदर चैत्य अने विहारो मठोनुं निर्माण करवामां आवे छे। विद्यार्थी मित्रों सम्राट अशोक जे हता ए बौद्ध धर्मनी जाहो जलाली अने शिल्प स्थापत्यनो युग गणाय छे। सम्राट अशोकनो समय जे छे ए बौद्ध धर्मनी जाहो जलाली अने शिल्प स्थापत्यनो युग गणाय छे। हवे आपणे साचीनो स्तूप जे छे एना विशे आपणे माहिती मेळवीशुं। साचीनो स्तूप, तो विद्यार्थी मित्रो साचीनो स्तूप जे छे ए मध्य प्रदेशमां आवेल छे अने ते ईटोथी एनुं निर्माण करवामां आव्युं छे। हाल तमे जोशो तो ए अर्धी अर्धाथी अर्धा स्थितिनी अंदर तमने आ साचीनो स्तूप जोवा मळशे। ते बौद्ध स्तूप जे छे ए स्थापत्य कलानो एक अमूल्य नमूनो गणाय छे। विद्यार्थी मित्रो हवे आपणे स्तंभ लेखो जोईए। तो स्तंभ लेखो जे छे ए एक ज शिलामांथी एक ज पत्थरमांथी बनाववामां आवे छे। पत्थरने कोरीने घसीने एने चळકાટ આપવામાં આવે છે અને આવા સ્તંભ લેખો જે છે એ અશોકના સમયના જાણીતા સ્તંભો છે। વિદ્યાર્થી મિત્રો શિલા શિલ્પ કલાના આ સ્તંભ લેખો જે છે એ ઉત્તમ નમૂનો ગણાય છે। હવે આપણે સારનાથનો સ્તંભ જે છે એના વિશે આપણે જોઈએ। તો આ જે સ્તંભ છે એની ટોચ ઉપર એટલે કે એની પહેલા આ જે સ્તંભો જે હોય છે તે આ હોય છે અને એની ઉપર ટોચની ઉપર પરસ્પર चार सिंह जे छे चार सिंहोनी आकृति जोड़ेली होय छे। अने सारनाथ भगवान बुद्धना उपदेशनुं स्थान होवाथी सिंहोनी चारे बाजू धर्म चक्रो अंकित कर्या छे। अने ए जे चक्र छे धर्म चक्र जे छे ए चक्र धर्मनुं विजय बतावतुं होवाथी एने धर्म चक्र कहे छे। ए उपरांत आ जे स्तंभ लेखो जे छे ए स्तंभ लेखो उपर बळद हाथी अने घोड़ा जेवा आकृतिओ पण मूकवामां आवी छे। एना पछी आपणे जोईए तो शिलालेखો। तो विद्यार्थी मित्रों सम्राट अशोक जे हता एमना समयमां शिलालेखો जे छे ए शिलालेखોનું निर्माण करवामां आव्युं हतुं। कारण के सम्राट अशोकना शिलालेखોમાં ધર્મજ્ઞાઓ કોતરેલા શિલાલેખો અગત્યના છે જેમાં ગુજરાતની અંદર જૂનાગઢમાં ગિરનાર તરફ જતા રસ્તાની વચ્ચે તમે જોશો તો આવા પ્રકારના શિલાલેખો આપણને જોવા મળે છે। હવે વિદ્યાર્થી મિત્રો તમે મૌર્યકાલીન કલાની અંદર સ્તૂપ એટલે શું, સાચીનો સ્તૂપ છે, સારનાથ સ્તંભ લેખો, સારનાથનો સ્તંભ અને શિલાલેખો આના વિશે તમે વિડિયો જુઓ। મૌર્યકાલીન કલા स्तूप। स्तूप एटले भगवान बुद्धना देहावशेषो ने एक पात्र मां मूकी तेना पर अर्ध गोलाकार इमारतो बांधवामां आवे
તેને સ્તૂપ તરીકે ઓળખવામાં આવે છે। અશોકના સમયમાં પાંચ સ્તૂપો જાણીતા છે। એક સાંચીનો સ્તૂપ, બે સારનાથનો સ્તૂપ, ત્રણ બેરતનો સ્તૂપ, ચાર નંદનગઢનો સ્તૂપ અને પાંચ ગુજરાતમાં દેવની મોરીનો સ્તૂપ। ઉપરાંત ચૈત્યો, વિહારો, મઠો બનાવવામાં આવ્યા છે। સમ્રાટ અશોકનો સમય બૌદ્ધ ધર્મની જાહોજલાલીનો અને શિલ્પ સ્થાપત્યનો યુગ હતો। સ્થાપત્યના ક્ષેત્રે બૌદ્ધ ધર્મે ગુફા વિહારો, ચૈત્યો એટલે કે ઉપાસના ગૃહ અને સ્તૂપોની ભેટ આપી છે। સાંચીનો સ્તૂપ, મૌર્ય યુગમાં રચાયેલ સાંચીનો સ્તૂપ મધ્યપ્રદેશમાં આવેલ છે। સાંચીનો અસલ સ્તૂપ ઈંટોનો બનાવેલો હતો। તે હાલના સ્તૂપ કરતા કદમાં અડધો હતો। આ બૌદ્ધ સ્તૂપ સ્થાપત્ય કલાનો અમૂલ્ય નમૂનો છે। સ્તંભલેખો, સ્તંભલેખો એક જ શિલામાંથી બનાવેલા હતા। સમ્રાટ અશોકના ધર્માજ્ઞાઓ કોતરેલા સ્તંભલેખો શિલ્પકલાના ઉત્તમ નમૂનાઓ છે। એક જ પથ્થરમાંથી કોતરીને ઘસી ઘસીને ચળકાટ આપવામાં આવતો હતો। આવા સ્તંભો અંબાલા, મેરઠ, અલ્હાબાદ, બિહારમાં લોરિયા પાસે નંદનગઢ, સાંચી, કાશી, પટના અને બુદ્ધગયાના બોધિ વૃક્ષ પાસે ઊભા કરવામાં આવેલા હતા, જે બ્રાહ્મી લિપિમાં કોતરેલા છે। સારનાથનો સ્તંભ ભારતની શિલ્પકલાનો શ્રેષ્ઠ નમૂનો છે। આ સ્તંભની ટોચ ઉપર પરસ્પર અડકીને ઉભેલા ચાર સિંહોની આકૃતિ છે। સારનાથ ભગવાન બુદ્ધના ઉપદેશનું સ્થાન હોવાથી સિંહોની નીચે ચારે બાજુ ચાર ધર્મચક્રો અંકિત કર્યા છે। એક ચક્ર ધર્મનો વિજય બતાવતું હોવાથી ધર્મચક્ર કહેવાય છે। ઉપરાંત હાથી, ઘોડો કે બળદની શિલ્પકૃતિઓ છે। પ્રજાસત્તાક ભારતના રાષ્ટ્રધ્વજમાં આ ચક્રને સ્થાન આપવામાં આવ્યું છે અને ચાર સિંહોની આકૃતિને ભારતના રાષ્ટ્રીય ચિહ્ન તરીકે સ્થાન આપવામાં આવ્યું છે। દુનિયાની સર્વોત્તમ શિલ્પકૃતિ પૈકીનો આ એક ઉત્તમ નમૂનો ગણાય છે। શિલાલેખ, સમ્રાટ અશોકના શિલાલેખોમાં ધર્માજ્ઞાઓ કોતરેલા શિલાલેખો અગત્યના છે। કાષ્ઠ શિલ્પ, પાષાણ શિલ્પ વગેરે સ્થાપત્યો કલાના ઉત્તમ નમૂનાઓની પ્રતીતિ કરાવે છે। લાકડાઓ અને પથ્થરની વાડ બનાવી દરવાજા પર સુંદર તોરણો ઉતરાવ્યા છે, જે ધર્મના આચરણ ઉપર ભાર મૂકે છે। આ શિલાલેખો પેશાવર, દેહરાદૂન, થાણા, મુંબઈ, ધૌલી અને ચૌગડા, ઓડિશા અને ચેન્નઈ વગેરે સ્થળોથી મળ્યા છે। ગુજરાતમાં જૂનાગઢમાં ગિરનાર પર્વત તરફ જતા તળેટીમાં રસ્તામાં આ પ્રકારનો શિલાલેખ છે। ઉપરાંત ગુજરાતમાં પાલિતાણા શેત્રુંજય પર્વત પરના જૈન મંદિરો, અમદાવાદના હઠીસિંહના જૈન દેરાસરમાં ઈસવીસન 1847માં સઘળી માહિતી આપતા શિલાલેખો સંસ્કૃત અને ગુજરાતી ભાષામાં કોતરાવીને મૂકેલા છે। તમે વિડીયોના માધ્યમથી મૌર્યકાલીન કલા, સ્તૂપ, સાંચીનો સ્તૂપ, સ્તંભલેખો, સારનાથનો સ્તંભ અને શિલાલેખો વિશે વધુ સમજ્યા હશો।